હે ભણા હા મમ્મા. તું એલા માતાજીનો ભવો બન્યો એ વાત સાંભળી મેં. હા મમ્મા, હો માતાજી ક્યાં માતાજી પૂંજાય તારે? વી ભુજાળી સામુંડા ચોટીલા વાળીમાં. તો ભણા એક દુઆ થઈ જાય હો આજે. વી ભુજાળી મારી કળદેવીનું એક ગાઈ નાખું. નવરાત નવેલી બણિયલ બેલી ને ભાવ ભરેલી બબકેલી ત્રિશુળધર ખેલી કમર કસેલી સંત સાહેલી સાધેલી અરે મન શંક વેલી માન ભરેલી સોળ સજેલી શણગારી હે સામુંડા સંડી ધજાપ સંડી અસુર વિખંડી અવતારી મારી અસુર વિખંડી અવતારી. મમ્મા ચોટીલાના ડુંગરે જે મારીમાં વી ભુજાળી છે ને એ મારી કળની દેવી છે, જે માણાના દુઃખ દૂર કરે છે અને મારે કાંઠે બંધાણી છે. બરાબર છે. પણ આ ઓલો આપણે એક દુહો હમણાં ને આપણે પોરોવાળાના દુહા કહીએ ને આવડે કે દુહો તને એમાંથી? હા, પોરાવાના પાદરમાં સારણ જતી તણાઈ ગઈ હતી મમ્મા. હા, પેલા વાર્તા ની આવે થોડી ઘણી વાર્તા છે કે. હા, એક સમયની વાત છે, દીદી દકાળ પીડ્યો ને દીદી સારણને એમ શું કે સારણાઈની ખેતથી કીધું કે આપણે હાલની દુકાળ જ્યાં ઉતારી આવી. તો એને એમ થયું ક્યાં જવું. પછી એના પહોળાને લઈને હાલતા છે ને પાદર નદીનો કાંઠો આવ્યો ને જોયું તો એ કે અહીંયા બહુ સારું રાજ છે. પોરહાવાળાનું દીદી વખતમાં રાજ હતું મમ્મા. પોરોવાળો? પોરહાવાળા એ વખતમાં રાજ હતું. પાદર નદીનો કાંઠો અને સારણને કીધું કે સારણાઈને કીધું તું અહીં બેહ ને તો હું હમણાં છે ને રાજા પોરહાવાળા પાસે જઈ અને હું પૂછતો હોઉં કે અમારે વરહ વિતાવવું છે તો જગ્યા દેહો એમ. સારણે કીધું કાંઈ વાંધો નહીં, જા સારણ હું અહીં બેઠી છું. પણ સારણને મનમાં ખટકો કે સારણને કે સારણ જોજો આ નદીના પટમાંથી તું અહીંથી ક્યાંય જાતી નહીં નકરું મરી જાય અને તું અહીંથી જાય ને તું તારી વગર જીવી નહીં કે હાલ તો છો ને કીધું જો સારણ ભૂલી નહીં જાતી તને મારા ગળાના હમશે તું અહીંથી ક્યાંય જાતી નહીં. એટલે વળી વળીને કીધું બે ત્રણ વાર એમ. હા, બે ત્રણ વાર ભાવ એવો હતો એની વગર રહ્યો હતો. એક તો કીધું ના ના સારણ હું અહીંથી એક ડગલું ન ભરું જા તે હમ દીધા છે ને. સારણ નથી નીકળી ગયો ને પોરહાવાળા પાદરમાં જઈને રજવાડામાં જઈને પૂછ્યું કે પોરહાવાળા છે ગયા અને તે દીના રાજાને બધી ડાયરો બેઠો હતો ને વિશે કે મહારાજની જય હોય કે હું સારણ છું ને અહીંયા વરહ વિતાવા આવ્યો છું બાપુ, તમારી જો રજા હોય તો અહીંયા વરહ કાપી નાખી. ના ના એ કે વાંધો નહીં એની ક્યાંય ના નથી પણ તમને કવિ પુત્ર કહેવા દેવી પુત્ર કહેવો જો તમને કંઈક આવતા હોય દુહા બુહા તો તમે ગાઓ. દુહા? હા, અને દુહા બુહા ગાવાનું શરૂ કર્યું ને તેથી ડાયરામાં એવો રંગ લાગી ગયો ને સારણને નદીમાં મૂકીને એવો એ ભૂલાઈ ગયું. અને એ વખતમાં સમય થોડો ગયો અને વરસાદ ઉપરની હેલી મંડાણી અને ભાઈ પૂર આવ્યું ભાદર નદીમાં અને બધા આમથી આમ ભાગવા મળ્યા. પણ એ સારણને ભેહું લઈને જે બેઠી હતી ને ગામને બધા બહુ સમજાવી એ બેન ઉપરથી પાણી આવે છે તું વહી જા. બહુ સમજાવી એ કે નહીં મારો સારણ મારા ગળાના હમ દઈને જો એટલે મારથી ઊભું ન થવાય. અરે એ કે તું અહીંથી આ કાંઠે વી કે નહીં મારા સારણે કીધું ડગલું હલતી નહીં અને પૂર આવ્યું અને સારણ તણાઈ ગઈ અને દોડતા દોડતા કોઈ આવીને કીધું કે બાપુ એ કે આપણા નદીના કાંઠાના ભોંયરામાં એક બેન બેઠી હતી અને પૂર આવ્યું ને હારે તણાઈ ગઈ છે. તરત ઓલાના આંખમાંથી આંખડા પડી ગયા હોય ન હોય પણ મારી સારણ જ હોય. ભાગ્યો ને જોઈને આવ્યો અને કીધું રાજાને કે રાજા મારી સારણ તણાઈ ગઈ. મેં તો આવી ઉતારા કર્યા તારા જબલ વસેલા જોઈ પણ ઓલું કામણ ગારું કોઈ પાદર તારું પોરહા હતું તું એ બધું હારી ગયો અને મારો ખજાનો બેઠો ખોય પણ ઓલું કામણ ગારું કોઈ પાદર તારે પોરહા મજબૂત રાખું મન ને મારું હયું રહે નહીં હાથમાં એ મારે એ હતું સગળું હતું એની સુખ એની સાથમાં મજબૂર થઈ જીવવું રહ્યું હવે નેણે નિંદરા ન આવતી પાદર તમારે પોરહા મને યાદ સારણ આવતી મને યાદ સારણ આવતી. પોરહાવાળાને કીધું કે પોરહાવાળા જ્યારે હું અહીંયા આવ્યો ને ત્યારે મારા સારણને હું ગળાના હમ દઈને ગયો હતો અને મારા હમને કારણે એ વહી ગયા અને એની પાછળ હું એકલો થઈ ગયો અને મને મળ્યો દુહા ગાવા ભાઈ અને કીધું છે કે વૈશાખ માસે યમ પાકે કંથ લાવે કેરિયું હે નારી નિસોવે ને કંથ ગોળે સુગંધ ફોરે શેરિયું મને પાહે બેહીન પીરતી અને કંથથી ખવરાવતી
એ પાદર તમારે પોર હા મને યાદ સારણ આવતી યાદ સારણ આવતી. પરવાળાને અહીંયા ફાટી ગયું કે બસ સારણ બસ કે હવે. પણ એ કે હું મારી સારણ વગર જઈ નહીં શકું ને સારણ ગાંડો થઈ જવું. મમ્મા એ વખતની માથે એમ કહેવાય છે. અને પછી બહુ સમજાયો સારણ તું જવા દે, થતું ઈ થઈ ગયું, જે થયું ઈ તારા ભાગમાં હતું ઈ થઈ ગયું. બહુ સમજાયો. સારણ ગાંડો થઈ ગયો. કીધું કે આ કલંક લઈને રાજા કે હું મરે એની કરતા સારણને કીધું કે હું તને એનથી હારી સારણ ગોતી દઈ, પણ તું એને ભૂલી જા હવે. નો માન્યો. પછી એની જ જેવી અને એની જ કોઈક ઈ સમસકલની ઈ પછી બાઈ લાવી અને એ એવું ને એવું દ્રશ્ય પાછું ખડું કર્યું. વરદી ગયું ને એટલે કે હું બેહાડી ભાદર નદીના પટમાં એવી જ સારણ અને અહીંયા દુહા ગાવા બેહાડ્યો અને કોકે આવીને કીધું કે ઓલી સારણ ક્યારની વાટ જોવે છે, એ કોઈ આવ્યું છે? કીધું કે હા એ મારી સારણ છે. અને પાછો ગયો પણ જોયું થાય કે મારી સારણ તો અહીં બેઠી છે. પણ તોય જીવો જ્યાં તેને ખટકો ધીરો તો વારઘડી પૂછ્યા કરતો, હે સારણ તું મારી ઈ જ સારણ છો કે હું તને ભાદર નદીના પટમાં બેહાડીને આવ્યો હતો? આ પ્રેમની વાતું છે મમ્મા.